હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસર પર ડભોઈ ખાતે પ્રજાપતિ ત્યાં બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કેન્દ્ર દ્વારા મહિલા સન્માન સમારોહ તથા નવા નિર્મિત ભવનના ગૃહ પ્રવેશનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો। છેલ્લા 43 વર્ષોથી ડભોઈમાં આધ્યાત્મિક સેવા આપતા એવા બ્રહ્મકુમારી કેન્દ્રના નવા ભવનનું ગૃહ પ્રવેશ વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું। ત્યાં આ પ્રસંગે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને મીનાબેન મહેતાના હસ્તે નવા ભવનનું ગૃહ પ્રવેશ વિધિ સંપન્ન કરવામાં આવી હતી। કાર્યક્રમ દરમિયાન બ્રહ્મકુમારી કેન્દ્રના ચેરમેન તથા યુથ વિંગના ચંદ્રિકા દીદીજીએ આશીર્વચન આપતા આધ્યાત્મિક જીવન અને સંસ્કાર આધારિત સમાજ નિર્માણ પર ભાર મૂક્યો હતો। જે દર્ભાવતી નગરીમાં પ્રજાપતિ ઈશ્વરી વિશ્વવિદ્યાલય બ્રહ્માકુમારીનું નવા સેન્ટરની શરૂઆત થઈ છે। એનો ગૃહ પ્રવેશ સાથે જ મહિલાઓનો સન્માન સમારંભના કાર્યક્રમ અંતર્ગત આજે અહીંયા અમદાવાદથી પૂજ્ય ચંદ્રિકા દીદી પણ આવ્યા છે અને વડોદરા અલકાપુરીના નિરીના દીદી પણ અહીંયા આગળ આવ્યા છે। સાથે જ ડભોઈ નગરપાલિકાના પ્રમુખ કારોબારી ચેરમેન વિપક્ષના નેતા સહિતના નગરના અગ્રણીઓ પણ ઉપસ્થિત મોટી સંખ્યામાં રહ્યા છે અને મોટી સંખ્યામાં બ્રહ્માકુમારોની પણ અહીંયા ઉપસ્થિતિ રહી છે। સુંદર પ્રભુ દર્શનનું નામ આપીને જે ભવન બનાવવામાં આવ્યું છે આ વિસ્તારમાં જે સેવાકીય પ્રવૃત્તિઓ બ્રહ્માકુમારી દ્વારા કરવામાં આવે છે રાજયોગ અને એ બધાની સાથે સાથે લોકોને નશામુક્તિ કાર્યક્રમ હોય આરોગ્યલક્ષી કાર્યક્રમો એવા પણ સમાજ ઉપયોગી કામો આ કેન્દ્રો દ્વારા થતા હોય ત્યારે આ નવું મુખ્ય સેન્ટર દર્ભાવતીમાં થવાથી દર્ભાવતી તાલુકાને આજુબાજુના